एवरीवन, वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप सबનું સ્વાગત છે। આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરીશું 11મી મેના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરીએ આજનો વિડિયો। સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે, પ્રશ્નનો જવાબ તમારે લખવાનો કોમેન્ટમાં। તો આજનો પ્રશ્ન તમારા માટે એવો છે કે પ્રથમ આસિયાન ભારત દરિયાઈ કવાયત, જેને શોર્ટમાં આપણે AIME નામથી ઓળખીએ છીએ, આ કયા દેશમાં શરૂ થયેલી છે? ઓપ્શન આપેલા છે, તમને આન્સર લખવાનો છે કોમેન્ટમાં, સાથે જેટલું પણ યાદ આવે એ લખવાનો પ્રયાસ કરવાનો કોમેન્ટમાં। શરૂ કરીએ આજનો 11મી મેનો વિડિયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડિયોમાં, હાલમાં જ નીચેનામાંથી કયા રાજ્યની કોંધ જાતિ છે એ દર વર્ષે બિહાન મેળો ઉજવે છે? બિહાન મેળો છે હાલમાં જ ઉજવવામાં આવેલો છે, ઓકે। અને આ કયા રાજ્યની કોંધ જાતિના લોકો ઉજવે છે? તો આ ઓડિશાની વાત થઈ। બિહાન પણ ઓપ્શનમાં આપી શકે અથવા તો બિહાન પણ આપે, જે રીતે પ્રોનાઉન્સિએટ કરે એ રીતે આપણે તૈયાર રહેવાનું। તો આ ઓડિશા રાજ્યના કોંધ જાતિના લોકો છે આ મેળો ઉજવે છે। હવે શું છે આ મેળામાં એ હું તમને કહું। તો સૌથી પહેલા તો આ ઓડિશાના નાયગઢ જિલ્લાની અંદર જે કોંધ આદિજાતિના લોકો છે દર વર્ષે આ બિહાન મેળો ઉજવે છે। આને બીજ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે આની અંદર છે વાવણી કરવામાં આવે। આ તહેવારમાં મેળાના સંદર્ભની અંદર છે, મેળાની રીતે ઉજવણી કરવાના સંદર્ભમાં છે અહીંયા વાવણી કરવામાં આવે છે। એક પ્રકારની વાવણી કરી, બરાબર, અને આ ઉત્સવ અથવા તો આ મેળો ઉજવાય છે, અને ઓડિશામાં બીજ ઉત્સવના નામથી પણ ઓળખવામાં આવે છે। મહિલાઓ તહેવારનો સુકાન સંભાળે છે, કાળજીપૂર્વક છે બીજ એકત્રિત કરે છે અને માટીના વાસણોની અંદર તે સંગ્રહ કરે છે। ત્યાંના જે આદિવાસી લોકો છે એ કુઈ અથવા તો કુઈ નામની ભાષા બોલે છે। આ બધા પોઈન્ટ છે, બરાબર, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે। જીપીએસસીમાં કલા સંસ્કૃતિના જે ક્વેશ્ચન નીકળે છે, ક્લિયર, કલા સંસ્કૃતિના જે ક્વેશ્ચન છે એ પણ અહીંથી આવી શકે છે। તો કોઈ આદિજાતિ ચર્ચામાં હોય તો ત્યાંથી ક્વેશ્ચન આવી જાય કે ભાઈ ફલાણી આદિજાતિ કયા રાજ્યમાં વસવાટ કરે છે। યુનિવર્સલ હોલિસ્ટિક હેલ્થ ઉપર છે સાયન્સ 20 ની ગ્રુપ મીટિંગનું આયોજન થવાનું છે, અને આ બંગારામ ટાપુ ઉપર આનું આયોજન થશે। તો આ બંગારામ ટાપુ છે કયા રાજ્યમાં આવેલો છે? કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલો છે બંગારામ ટાપુ? આ લક્ષદ્વીપમાં આવેલો છે, તો ઓપ્શન સી આપણો આન્સર છે। હાલમાં જ યુનિવર્સલ હોલિસ્ટિક હેલ્થ ઉપર સાયન્સ 20 ની જે એન્ગેજમેન્ટ ગ્રુપ મીટિંગ હતી એ બંગારામ ટાપુ પર થઈ હતી, જે લક્ષદ્વીપ ખાતે આવેલો છે। લક્ષદ્વીપની વાત કરું તો ભારતીય સંઘની અંદર એનું જોડાણ થયું ઓફિશિયલી રીતે 1 નવેમ્બર 1956માં, અને ત્યારે તે કેન્દ્ર શાસિત બન્યું। આજે પણ આ લક્ષદ્વીપ છે કેન્દ્ર શાસિત પ્રદેશ છે। ભારતની અંદર વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશની સંખ્યા કેટલી? તો કે 3। એક તો દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર। જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા છે, પણ ત્યાં અત્યારે કોઈ મંત્રીમંડળ કે મુખ્યમંત્રી નથી। શું કામ? કેમ કે ત્યાં હજી સુધી ચૂંટણીનું આયોજન નથી કર્યું। લક્ષદ્વીપની રાજધાની કવરત્તી છે। લક્ષદ્વીપના એડમિનિસ્ટ્રેટર પ્રફુલ પટેલ છે, અને એનું ન્યાય ક્ષેત્ર, લક્ષદ્વીપનું ન્યાય ક્ષેત્ર કઈ હાઈકોર્ટ અંતર્ગત આવે છે એવો પણ ક્વેશ્ચન આવી શકે, તો આ કેરળ અંતર્ગત આવે છે। આ બધા પોઈન્ટ છે, પરીક્ષામાં આવી શકે। કોલકાતા હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિયુક્તિ થઈ હાલમાં જ? તો કોલકાતા હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે TS શિવગ્નમ। તો આન્સર આવશે ઓપ્શન સી। હાલમાં જ છે કોલકાતા હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે જસ્ટિસ TS શિવગ્નમની નિયુક્તિ થઈ છે। કોલકાતા હાઈકોર્ટની વાત કરું તો ભારતની સૌથી જૂની હાઈકોર્ટ છે। સ્થાપનાની વાત કરીએ તો 1862માં કોલકાતા હાઈકોર્ટની સ્થાપના થઈ હતી, અને ભારતની સૌથી જૂની હાઈકોર્ટ છે। ગુજરાત હાઈકોર્ટમાં પણ નવા કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ બન્યા છે, હમણાં જ આશિષ જીતેન્દ્ર દેસાઈ બન્યા છે। અને ગુજરાત હાઈકોર્ટના સૌપ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ પણ થોડાક સમય પહેલા જ, 2-3 મહિના પહેલા જ આપણને મળ્યા હતા। એ કોણ હતા? સોનિયા ગિરધર ગોકાણી। સોનિયા ગિરધર ગોકાણી છે, એપ્રોક્સ ફેબ્રુઆરી 2022ની વાત છે, બરાબર, તો અહીંથી ક્વેશ્ચન આવી શકે। ગુજરાતના સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ બનેલા। હાલમાં જેવી માહિતી આપવામાં આવેલી હતી કે નાણાપ્રધાન નિર્મલા સીતારમણ એશિયન ડેવલપમેન્ટ બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની 56મી જે વાર્ષિક સામાન્ય સભા છે એમાં ભાગ લેશે। તો આ કયા દેશમાં યોજાવાની છે? આ સાઉથ કોરિયાની અંદર યોજાશે। તો આન્સર આવશે ઓપ્શન ડી, સાઉથ કોરિયા। હાલમાં જ છે આ એશિયન ડેવલપમેન્ટ બેંકની જે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની જે મીટિંગ છે, 56મી વાર્ષિક સામાન્ય સભા છે, એ સાઉથ કોરિયામાં થશે।
આયોજન ક્યાં થશે તો કે સાઉથ કોરિયા. એશિયન ડેવલપમેન્ટ બેંકની વાત કરું તો 1966માં આની સ્થાપના થયેલી છે અને મુખ્ય હેતુ એશિયા પેસિફિક ક્ષેત્રની અંદર છે સામાજિક અને આર્થિક વિકાસ કરવાનો છે તેમજ પ્રોત્સાહન આપવાનો. સૌથી વધુ શેર ધારકો એશિયન ડેવલપમેન્ટ બેંકના વાત કરીએ તો જાપાન અને યુએસએ છે. 15.6% શેર ધરાવે છે. બીજા ક્રમે ચીન છે, ત્રીજા ક્રમે ભારત છે, બરાબર, અને પછી છે ઓસ્ટ્રેલિયા. આ બધા દેશો છે, બરાબર, એ ટોપ 5 શેર હોલ્ડર છે એશિયન ડેવલપમેન્ટ બેંકના. મુખ્ય મથક એનું ફિલિપાઇન્સના મનીલામાં છે. અને સાઉથ કોરિયાની વાત આવી છે તો એક વિન્ટર યુથ ઓલિમ્પિકનું આયોજન થવાનું છે 2024નું સાઉથ કોરિયામાં, તો એ પણ યાદ રાખશું. બાકી સમર ઓલિમ્પિક પણ થવાના છે. સમર ઓલિમ્પિક છે એ ફ્રાન્સના પેરિસમાં થવાના છે. હાલમાં જ સેન્ટિયાગો પેના કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે? સેન્ટિયાગો પેરાગ્વેના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. તો આન્સર આવશે પેરાગ્વે છે એક લેન્ડલોક કન્ટ્રી છે. તમે જોઉં છું ચારે બાજુ દેશોથી ઘેરાયેલો છે, ક્લિયર, અને એની રાજધાની છે કોરમ્બા. હાલમાં જ કોને ઓર્ડર ઓફ ધ બ્રિટિશ એમ્પાયરના માનદ સદસ્યથી સન્માનિત કરવામાં આવ્યા છે? ડોક્ટર એમ નંદકુમારને આનાથી સન્માનિત કર્યું છે. તો આન્સર આવશે ઓપ્શન એ. હાલમાં જ ડોક્ટર એમ નંદકુમારને ઓર્ડર ઓફ ધ બ્રિટિશ એમ્પાયરના માનદ સદસ્યથી સન્માનિત કરવામાં આવ્યું છે. આ એકચ્યુઅલમાં પુરસ્કાર કોને મળે? આ પુરસ્કાર છે બ્રિટનમાં ભારતીય શાસ્ત્રીય કળાના યોગદાન માટે આપવામાં આવે છે. આ પુરસ્કાર કોણ આપે છે? રાજા કિંગ ચાર્લ્સ તૃતીય. બ્રિટનની અંદર છે ભારતીય શાસ્ત્રીય કળા છે એના યોગદાન માટે આ પુરસ્કાર રાજા કિંગ ચાર્લ્સ આપે છે. બાકી વાત કરું આમની ડોક્ટર એમ નંદકુમારની, તો સંસ્કૃત ભાષાના વિદ્વાન હતા. ત્યાં બ્રિટનની અંદર મુખ્યમંત્રી કોણ છે અત્યારે? પ્રધાનમંત્રી કોણ છે? ઋષિ સુનક. પણ યાદ રાખીશું. રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ દર વર્ષે ક્યારે ઉજવાય છે? 11 મે. બીજું પરમાણુ સફર પરીક્ષણ સફળતાપૂર્વક કર્યું 1998. ક્લિયર? તો એની યાદમાં આપણે 11મી મે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ ઉજવીએ છીએ. તો રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ છે 11 મે 2023ના રોજ ઉજવાયેલો. બીજું સફળ પરીક્ષણ 11 મે 1998ના રોજ થયેલું હતું. એને ઓપરેશન શક્તિ નામ આપ્યું હતું. ક્વેશ્ચન એવો પણ પૂછે કે બીજા પરમાણુ પરીક્ષણને ભારતે શું નામ આપ્યું હતું? કે ઓપરેશન શક્તિ. અહીંયા ક્લિયરન્સ કરી લેજો. અને સૌથી પહેલું પરમાણુ પરીક્ષણ હતું એનું નામ હતું સ્માઇલિંગ બુદ્ધા. એ 18મી મે 1974માં થયેલું હતું, બરાબર. તો ખાસ યાદ રાખશું. તો અહીંયા બીજા સફળ પરીક્ષણને જ શું કામ આપણે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ તરીકે ઉજવીએ છીએ? તો એ વખતના જે પ્રધાનમંત્રી અથવા તો વડાપ્રધાન હતા એમને મન થયું કે ભાઈ આપણે આ જે બીજું પરીક્ષણ થયું છે એની યાદગીરીમાં કંઈક કરીએ આપણે. એમણે આ દિવસને રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ જાહેર કરી દીધો. અને જ્યારે બીજું સફળ પરીક્ષણ કર્યું એના 1 વર્ષ પછી જ આપણે આ ઉજવણી શરૂઆત કરી. 1999માં આ સૌથી પહેલી વખત ઉજવ્યો રાષ્ટ્રીય ટેકનોલોજી. 11મી મે બીજું પણ એક અગત્યનું કાર્ય થયેલું હતું. સ્વદેશી એરક્રાફ્ટ હંસાતરી છે એનું પણ સફળ પરીક્ષણ થયેલું હતું. આ પણ યાદ રાખીશું. રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ એની 2023ની થીમ યાદ રાખીશું. સ્કૂલ ટુ સ્ટાર્ટઅપ મીટિંગ યુથ યંગ માઇન્ડ ટુ ઇનોવેટ. આ એની થીમ છે. થીમ પણ યાદ રાખી શકો છો. હાલમાં જ કઈ કંપનીએ ગીગાચેટ નામના ચેટબોટનું અનાવરણ કર્યું છે? ગીગાચેટ નામનો ચેટબોટનું અનાવરણ કર્યું છે સેબર બેન્કે. સેબર બેન્કે છે આનું અનાવરણ કર્યું છે ગીગાચેટ નામના ચેટબોટ. રશિયાની સૌથી મોટી બેંક છે આ, એ પણ યાદ રાખશું. બાકી ચેટ જીપીટી ઓપન એઆઈ બનાવેલો છે, માઇક્રોસોફ્ટ અંતર્ગત કાર્ય કરતી કંપની છે. અને બાકી બાર્ડ નામનો ચેટબોટ બનાવ્યો છે ગૂગલે. આ બધા ચેટબોટ ચર્ચામાં રહેલા છે, યાદ રાખજો. હાલમાં ભારતીય સેનાએ તેના ઇતિહાસમાં પ્રથમ વખત તેની રેજિમેન્ટ ઓફ આર્ટિલરીની અંદર કુલ કેટલી મહિલાઓને સમાવેશ કર્યો છે? તો રેજિમેન્ટ ઓફ આર્ટિલરી જે તોપ તમે જોશો ને એમાં કુલ 5 મહિલાઓને સમાવેશ કર્યો છે. એની જે રેજિમેન્ટ હોય, તોપની જે રેજિમેન્ટ હોય ને એમાં કુલ 5 મહિલાઓને સમાવેશ કર્યો છે. 5 મહિલાઓના નામ યાદ રાખવાનું બહુ કહેવાય, ફોર્સ નહીં કરવાનો મગજ ઉપર, પણ એક વખત નજર ફેરવી લેવાની, કેમ કે કદાચ એમાંથી કયું છે કયું નહીં એવું પૂછે તો યાદ રાખવાનું. પણ બહુ વધારે પડતો લોડ નહીં આપવાનો મગજને, યાદ ન રહેતું હોય તો. ક્લિયર? આ તમે સ્કીપ કરી શકો છો. આંકડો યાદ રાખજો, 5 મહિલાઓને સમાવેશ કર્યો એ ફરજિયાત યાદ રાખવાનું છે. તો મહેક સૈની હતા, સાક્ષી દુબે હતા, આદિત્ય યાદવ હતા,
પવિત્ર મુદગીલ હતા અને આકાંક્ષા. આ 5 મહિલાઓ છે આ આર્ટિલરી રેજિમેન્ટની અંદર સમાવેશ. ચેન્નઈમાં એમણે જે ટ્રેનિંગ એકેડમી આવેલી છે ત્યાં તાલીમ પૂર્ણ કર્યું અને પછી આર્ટિલરી યુનિટની અંદર જોડાઈ ગયા. વાયુસેના મેડલ મેળવનાર સૌપ્રથમ મહિલા તમને અહીં પૂછે તો એ કોણ હતા? દીપિકા મિશ્રા હતા. તેમને વિવેક રામ ચૌધરી જે વાયુસેનાના વડા છે એમણે આ પુરસ્કાર આપ્યો હતો અને તે રાજસ્થાનના છે દીપિકા. સિયાચીન ગ્લેશિયરના અંદર સૌથી પહેલા તૈનાત થનાર મહિલા પૂછે તો કેપ્ટન શિવા ચૌહાણ છે, એ પણ રાજસ્થાનના છે. હાલમાં જ ફિડે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ છે એનું આયોજન કયા દેશમાં થયું હતું? આ કઝાકિસ્તાનમાં થયેલું હતું. કઝાકિસ્તાનની રાજધાની છે અસ્તાના, ત્યાં આનું આયોજન થયેલું હતું. હાલમાં જ છે ફિડે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ કઝાકિસ્તાનના અસ્તાનામાં થઈ હતી. ટાઇટલ જીત્યું ચીનના ડિંગ લેરીને. ફાઇનલમાં હરાવ્યા રશિયાના ઇયાન નેપોમ્ચી નિયાચી. ઓકે, તેમને આ હરાવ્યા છે એમણે. બાકી ફિડેનું મુખ્ય મથક પૂછી શકે સ્વિટ્ઝરલેન્ડના લોઝનમાં છે અને દિવ્યાંગ લોકો માટે ફિડે છે એક ચેસ ચેમ્પિયનશિપનું આયોજન કરશે જે સૌથી પહેલું સંસ્કરણ છે પોલેન્ડમાં યોજાશે. ભારતીય સેનાના હેડક્વાર્ટર સૌધર્ન કમાન્ડે નીચેનામાંથી કયા દેશમાં અગ્નિ દમન 2023 અગ્નિશામક કવાયત હાથ ધરી છે? પુણેમાં હાથ ધરી છે. આન્સર આવશે પુણે. એ આપણો આન્સર થશે. ભારતીય સેનાના હેડક્વાર્ટર સધર્ન કમાન્ડ છે મહારાષ્ટ્રના પુણેમાં અગ્નિ દમન કવાયત શરૂ કરી છે. એક પ્રકારની અગ્નિશામન કવાયત છે. અને બાકી એક આવું જ કન્ફ્યુઝન પોઈન્ટ છે, અગ્નિ વોરિયર અભ્યાસ પૂછે તો ભારત સિંગાપોર વચ્ચે થાય છે. લાસ્ટ ટાઈમ જે થયો એ મહારાષ્ટ્રના દેવલાલીમાં થયેલો. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ 100 વોટની ક્ષમતા ધરાવતા કેટલા લો પાવર FM ટ્રાન્સમીટર વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કર્યા? તો 91 FM ટ્રાન્સમીટરનું ઉદ્ઘાટન કર્યું. 100 વોટની ક્ષમતા છે આની. અને અગાઉ છે ઓલ ઇન્ડિયા રેડિયોના અત્યાર સુધીમાં ભારતમાં 524 ટ્રાન્સમીટર હતા અને એમાં 91 નવા જોડાયા તો કુલ 615 ટ્રાન્સમીટર હવે થઈ ગયા છે ઓલ ઇન્ડિયા રેડિયો. બાકી સૂચના પ્રસારણ મંત્રાલય એમના દ્વારા ઓલ ઇન્ડિયા રેડિયો અને પ્રસાર ભારતી બંનેના વિકાસ માટે બાઇન્ડ યોજના શરૂ કરવામાં આવી હતી. બાકી આપણો કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો. 365 દિવસની તમને વેલિડિટી મળશે અને અત્યારે પ્રાઇસ 365 રૂપિયા છે. ટૂંક સમયમાં આ પ્રાઇસ વધવાની છે. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે છે આપણો કરંટ અફેરનો કોર્સ લઈ શકે છે. નવા ભાવ છે ટૂંક સમયમાં જાહેર થઈ જશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી.